હેલો એવરીવન, આજે ફરીથી હું એક મારી નવી રેસીપી લઈને તમારી સાથે આવી ગઈ છું. તો આજે આપણે બનાવીશું ભરાલા શાકનો જે માર્કેટ કરતાં પણ સરસ એવો મસાલો બનાવીશું કે જે મસાલો તમે કોઈ પણ શાકમાં ભરેલા શાક બનાવો તો એમાં ઉપયોગ કરી શકો છો. ઇવન તમે બીજા પણ આ શાકમાં આનો ઉપયોગ કરી શકો છો. આગળ વિડીયોમાં હું કહીશ. તો એના માટે મેં અત્યારે આ શેકેલા સિંગદાણા, કોપરું અને તલ લઈ લીધા છે. એનું મેં માપ છે ઉપર સ્ક્રીન પર આપી દીધું છે. આ મારાથી ફાઇલ સોરી પણ કરપ્ટ થઈ ગઈ એટલા માટે અત્યારે હું રોસ્ટ કર્યા એ નહીં બતાવી શકું. તો એ મેં ત્રણેય વસ્તુ લઈ લીધી છે. સાથે મેં એક વાટકી જે પાપડી ગાંઠિયા આવે છે એ લીધા છે. તમે ભાવનગરી ગાંઠિયા પણ લઈ શકો છો. આમાં સિંગદાણા અને તલ અને કોપરુંને સહેજ ગરમ કરી અને લઈએ એટલે શેકીને લઈએ તો એનું જે મોઇશ્ચર હોય એ દૂર થઈ જાય છે અને લાંબો સમય સુધી આ સ્ટોર કરી શકાય છે. ત્યાર પછી મેં અંદર 1 ચમચી વરિયાળી પાવડર લીધો છે. વરિયાળી પાવડરથી આનો સ્વાદ બહુ સરસ લાગે છે. ભરેલા શાકમાં બહાર મસાલો મળતો હોય તો એમાં આ રીતે વરિયાળી પાવડરને ચડિયાતા મસાલા હોય છે. ત્યાર પછી આપણે લાલ મરચું પાવડર લઈએ છીએ. તો લાલ મરચું પાવડર છે મેં 2 ચમચી લીધું છે અને આપણે 3 ચમચી જેટલું ધાણા જીરું પાવડર લઈએ છીએ. ભરેલા શાકમાં હંમેશા ધાણા જીરું પાવડર વધારે એડ થતું હોય છે. એનાથી એનો સ્વાદ ખૂબ સરસ લાગે છે. હવે આપણે આની અંદર હળદર લઈએ છીએ. તો હળદર છે આપણે અડધી ચમચી જેટલી હળદર લઈ લઈએ છીએ. અત્યારે આપણે મસાલા કરીએ છીએ પણ જ્યારે શાક બનાવીએ ત્યારે જે પ્રમાણે શાક લઈએ એ પ્રમાણે એમાં ટેસ્ટ કરી અને વધારે ઓછા મસાલા બીજા ઉપરથી એડ કરી શકીએ છીએ. ત્યાર પછી 5 ચમચી જેટલી આપણે હિંગ લીધી છે. હવે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેવાનું છે. અત્યારે આપણે આ મસાલામાં ગાંઠિયા લીધા છે એટલે એ રીતે મીઠું અંદર એડ કરવાનું. અને હવે આપણે 1 ચમચી એટલે કે 2 નાની ચમચી જેટલી મેં ખાંડ લીધી છે. જે ખાંડ એડ કરવાથી આ ભરેલા શાક છે હંમેશા ખાટા મીઠા ગળચટા તીખા હોય છે. એટલા માટે અત્યારે જ આપણે બધો મસાલો અહીંયા જ એડ કરી દઈએ છીએ. હવે આની અંદર મેં 1 ચમચી જેટલી કસૂરી મેથી લીધી છે. કસૂરી મેથીથી આનો સ્વાદ જ આખો અલગ આવશે. અને હવે એને પલ્સ મોડ પર આ રીતે એનો ભૂકો કરી નાખવાનો છે. જે એકદમ પાવડર નથી કરવાનો, આ રીતે ડ્રાય રહે એવો મસાલો. એટલે કે ચાલુ બંધ કરી અને પલ્સ મોડ પર એને આપણે 3-4 આટા ફેરવશું એટલે સરસ આ રીતે થઈ જશે. ત્યાર પછી મારી પાસે આ સૂકવેલી કોથમીર છે જે એડ કરું છું. તમે જ્યારે શાક બનાવો ત્યારે તમે અત્યારે ના એડ કરો તો ફ્રેશ કોથમીર એડ કરી શકો છો. આ મસાલો છે એ તમે કોઈ પણ રીંગણા બટાકાનું ટુકડાનું શાક કે પછી ભીંડાનું શાક કે બીજા કોઈ શાક બનાવતા હોય, ઇવન ભરેલા મરચાંના ભજીયા બનાવો હોય તો પણ તમે આ શાક મસાલાને એડ કરી શકો છો. અને આનાથી એનો સ્વાદ બહુ સરસ લાગે છે. ડુંગળી લસણ ઉપરથી આપણે એડ કરવાના. જ્યારે શાક બનાવીએ ત્યારે આપણે અંદર આદુ લસણ બધું એડ કરી શકીએ છીએ. અત્યારે આપણે ડ્રાય મિક્સચર જ તૈયાર કર્યું છે. અને આ જો તમારી પાસે મસાલો બનાવેલો તૈયાર હોય ને ત્યારે કોઈ પણ ભરેલા શાક બનાવતા જરાય વાર નહીં લાગે. જો તમને આ રેસીપી ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.